Hello dear students, myself Ashish Kachhadiya and today we discuss topic related to building services. In today's topic we discuss about unit number 2 electrical services and layout. So start કરીએ આપણે. તો ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે એ જોઈએ કે આપણે આ વિડિયો લેક્ચરની અંદર કયા કયા ટોપિક્સ છે તે કવર કરવાના છીએ. આપણે આ વિડિયો લેક્ચરની અંદર ટાઇપ્સ ઓફ વાયર બેઝડ ઓન ઇન્સ્યુલેશન એટલે કે ઇન્સ્યુલેશનના આધારે વાયરના જે પ્રકારો રહેલા છે તે આપણે જોશું. તો સ્ટાર્ટ કરીએ તો ટાઇપ્સ ઓફ વાયર બેઝડ ઓન ઇન્સ્યુલેશન એટલે કે ઇન્સ્યુલેશનના આધારે છે એ ટાઇપ્સ ઓફ વાયર એટલે કે વાયરના અલગ અલગ જે પ્રકાર જે રહેલા છે તે આપણે જોઈએ. તો એ પહેલા છે એ વાયર જે પણ રહેલો છે એને ગેજ વડે ઓળખવામાં આવે છે. ગેજ કેને કહેવામાં આવે છે આપણે જોઈએ કે ઓછા કરંટ વાળા વાહનને કોપરની એક જ સ્ટ્રેન્ડ વાળો વાયર વપરાય છે. વધારે કરંટ વાળો જે વાયર હોય ત્યારે સ્ટ્રેન્ડ છે એ વધારે કરવામાં આવે છે. વાહકની અંદરનો તારનો ચોક્કસ વ્યાસ હોય છે. જે તારનો જે વ્યાસ રહેલો છે એને શેના વડે ઓળખવામાં આવે છે તો કે એને ગેજ વડે ઓળખવામાં આવે છે. જેમ ગેજનો નંબર ઓછો તેમ તારની જાડાઈ કેવી હોય તો કે વધારે હોય છે. એટલે કે 18 ગેજનો તાર છે એ 20 ગેજના તાર કરતા કેવો હોય તો કે નાનો હોય છે. બરોબર. હંમેશા બોક્સ ઉપર જોશો એટલે બોક્સની ઉપર છે ને તમને એવું લખેલું હોય કે 1/18, 3/20 કે 3/18. આ શું હોય તો કે ઉપર જે હોય એ તારની સંખ્યા એટલે કે એક વાયરની અંદર એવા કેટલા તાર હશે તે અને છેદમાં જે છે એ આ ગેજ લેવામાં આવે છે એટલે કે એ તાર જે રહેલા છે એનો વ્યાસ છે એ શું આવેલો હોય છે. બરાબર. એટલે કે 3/20 એવું હોય તો શું હોય તો કે 20 ગેજના 3 એવા તાર છે એનો વાયર છે એ આખો બનેલો હોય છે એવું કહેવા માંગતા હોય. બરાબર. આવું છે એ તમને આની ઉપર દર્શાવેલું હોય છે. ત્યારબાદ આપણે જોઈએ કે વાયરના અલગ અલગ પ્રકારો જે છે એ શું છે તો કે પેલું એલું છે કે VIR વાયર એટલે કે વલ્કેનાઇઝ્ડ ઇમ્પ્રિગ્નેટેડ રબર વાયર. તે પછી CTS ઓર TIR વાયર એટલે કે ક્રેબ ટાયર સીધ ઓર ટફ ટાયર સીધ વાયર. બરોબર. તે પછી વેધરપ્રૂફ વાયર. ત્યારબાદ LC વાયર એટલે કે લેડ કવર્ડ વાયર. ત્યારબાદ MICC વાયર એટલે કે મિનરલ ઇન્સ્યુલેટેડ કોપર કવર્ડ વાયર. ત્યારબાદ PVC વાયર એટલે કે પોલીવિનિયલ ક્લોરાઇડ વાયર અને ત્યારબાદ છે ફ્લેક્સિબલ વાયર. આ જે 7 છે એ શું છે તો કે વાયરના પ્રકાર છે. શેના આધારે તો કે એની ઉપર જે અવાહકનું પડ આવેલું છે તેના આધારે છે એ આ 7 પ્રકાર પડે છે. ડિટેલમાં જોઈએ આપણે તો કે ફર્સ્ટ ઓફ ઓલ છે તો કે VIR વાયર એટલે કે વલ્કેનાઇઝ્ડ ઇન્ડિયા રબર. બરોબર. તો વલ્કેનાઇઝ્ડ ઇન્ડિયન અથવા તો ઇમ્પ્રિગ્નેટેડ રબર છે એ શેના વડે કહેવાય તો કે ઇન ધીસ ટાઈપ ઓફ વાયર કંડક્ટર્સ આર મેડ અપ ઓફ એલ્યુમિનિયમ ઓર કોપર. આ પ્રકારના વાહનમાં તાંબાનો તાર અથવા તો એલ્યુમિનિયમનો તાર હોય છે. અ લેયર ઓફ વલ્કેનાઇઝ્ડ રબર ઇઝ પ્રોવાઇડેડ ઓવર ઇટ ધેર મે વન ઓર ટુ લેયર. બરોબર. શું કહે છે તો કે તેના ઉપર શું કરવામાં આવે છે તો કે રબરનું પડ ચડાવીને એને વલ્કેનાઇઝ કરવામાં આવે છે. આ પડ 1 કે 2 લેયરમાં હોય છે અને ત્યારબાદ ઓવર ધીસ કોટન ટેપ ઇઝ વાઉન્ડ ઓન બ્રાઇન્ડિંગ ઓફ ઇમ્પ્રિગ્નેટેડ કોટન ઇઝ વાઉન્ડ ઓવર ઇટ એટલે કે તેના ઉપર કોટન ટેપ લગાડી ને ઇમ્પ્રિગ્નેટ કરેલ કોટનનું બ્રેડિંગ છે એ લગાડવામાં આવે છે. જે આ પડ છે એ કેવું છે એ કંડક્ટર છે એના ઉપર રબરનું ઇન્સ્યુલેશન મારેલું છે. આ સેકન્ડ નંબર ઉપર એના ઉપર છે એ આ કોટનનું બ્રેડિંગ છે એ કરવામાં આવે છે. બરાબર. આ સિંગલ લેયર છે અને આ છે એ શું છે તો કે ડબલ બ્રેડેડ VIR વાયર રહેલો છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે CTS ઓર TRS વાયર. CTS એટલે કે શું તો કે ક્રેબ ટાયર સીધ અથવા તો TRS એટલે કે ટફ ટાયર સીધ વાયર. બરાબર. ઇન ધીસ ટાઈપ ઓફ વાયર લેયર of strong and durable rubber is provided over the conductor. એટલે આ પ્રકારમાં વાયરમાં તાંબાના તાર ઉપર એક મજબૂત ટકાઉનું રબરનું પડ છે એ ચડાવવામાં આવે છે. Its mechanical strength is more than of the VIR. તેની યાંત્રિક શક્તિ છે VIR કરતા કેવી છે તો કે વધારે છે. તેના ઉપર ગરમી, ભેજ, પાણીની અસર કેવી થાય છે ઓછી થાય છે અને આ વાયર છે એ સિંગલ કોર અથવા ટ્વિન કોર અથવા તો 3 કોરમાં તમને જોવા મળે છે.
આ ટાઈપનો વાયર છે એ આપણે રેસિડેન્શિયલમાં અથવા તો ઇન્ડસ્ટ્રીયલની અંદર વાયરિંગ કરવામાં જોવા મળે છે. હવે ફિગરની અંદર જોઈએ તો કે કંડક્ટર છે, કંડક્ટરની ઉપર રબરનું ઇન્સ્યુલેટર છે, એની ઉપર છે એ શું કરવામાં આવે તો કે રબરની સીધ, જે વલ્કેનાઇઝ રબર છે એની સીધ ચડાવવામાં આવે છે અને એના ઉપર કોટનનું બ્રેડિંગ કરવામાં આવે છે. આ સિંગલ કોર છે અને આની અંદર ટ્વિન કોર છે. આવા ટ્વિન કોર છે એમ 3 વાયર પણ રહેલા હોય એને 3 કોર વાયર પણ કહેવામાં આવે છે. બરાબર. ત્યારબાદ આપણે જોઈએ તો કે વેધર પ્રૂફ વાયર. ઓન ધીસ ટાઈપ ઓફ વાયર there is no effect of atmosphere. A layer of rubber is provided on a copper conductor. A braiding of cotton is provided on this. It is made a waterproof by dipping it into the waterproof compound. એટલે કે આ પ્રકારના વાયર છે એના ઉપર વાતાવરણની કોઈ પણ અસર થતી નથી. તાંબાના તાર ઉપર શું કરવામાં આવે છે તો કે રબરનું પડ ચડાવવામાં આવે છે, એના ઉપર કોટનનું બ્રેડિંગ કરવામાં આવે છે. ત્યારબાદ તેને શું કરવામાં આવે તો કે વોટરપ્રૂફ કેમિકલની અંદર છે એ બોળી અને એને શું કરવામાં આવે છે તો કે એને એકદમ છે એ વોટરપ્રૂફ બનાવવામાં આવે છે. આ ટાઈપ્સનો વાયર છે આપણને સિંગલ કોર અથવા તો ડબલ કોરમાં મળી રહે અને એના ઉપરનું પડ છે એ સળગી ઉઠે એવું ન હોય. બરોબર. ત્યારબાદ એલસી વાયર એટલે કે લેડ કવર્ડ વાયર. In this type of wire, coating of insulated rubber is provided on the conductor. A tube made of lead is kept over it. Due to the lead, there is no effect of moisture on the rubber. આ ટાઈપ્સના વાયરમાં છે તાંબાનો જે તાર રહેલો છે એને ઉપર રબરનું વાકનું પડ ચડાવેલું હોય છે અને એની ઉપર છે એ એક લેડની ભૂંગળી ચડાવવામાં આવે છે અને આના લીધે છે એ રબર ઉપર છે એ ભેજની કોઈ પણ અસર થતી નથી. ભેજવાળી જગ્યાએ રબરને છે એ કાંઈ નુકસાન ન થાય એટલા માટે છે આ લેડનું કવર ચડાવવામાં આવે છે. પરંતુ આ લેડ એટલે કે જે શીશુ છે એ પોચું હોવાથી એના છે યાંત્રિક નુકસાન છે એ તરત જ થઈ શકે છે, એટલે કે સહેલાઈથી કરી શકે છે. એટલે કે એને યુઝ કરવા માટે ખાસ એવી કાળજી રાખવી પડે છે. બરાબર. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે MICC વાયર એટલે કે મિનરલ ઇન્સ્યુલેટેડ કોપર વાયર. In this type of wire, coating of magnesium oxide is provided as insulation on the copper conductor. Over this, copper sheath is provided. When this wire has to be used in the moisture, a serving made of PVC is provided over this. શું કહે છે આ પ્રકારના વાયરમાં તાંબાના તાર ઉપર મેગ્નેશિયમ ઓક્સાઇડનું છે એ પડ ચડાવેલું હોય છે. બરાબર. એ એક અવાહક છે. ત્યારબાદ તેને તાંબાની એક સીધ ચડાવવામાં આવે છે, એટલે કે એને તાંબાની શિલ્ડ આપવામાં આવે છે અને ત્યારબાદ એને ભેજવાળા વાતાવરણમાં જો યુઝ કરવું હોય તો એના ઉપર એક છે એ પીવીસીનું પડ પણ ચડાવવામાં આવે છે. બરાબર. આ છે એ કંડક્ટર ઇન્સ્યુલેટર તાંબાનો તાર, એના ઉપર મેગ્નેશિયમ ઓક્સાઇડનું લેયર આપેલું છે, એના ઉપર કોપરની જે છે એ શિલ્ડ પ્રોવાઈડ કરેલી છે અને એના ઉપર છે એ પીવીસીનું એક આવરણ આવેલું છે. આ ટાઈપના પ્રકારના જે વાયર છે એ કઈ જગ્યાએ વાપરી શકીએ છીએ આપણે તો કે ખીણની અંદર, ફેક્ટરી અંદર, રિફાઇનરી, બરાબર, બોઇલર, આ બધીની અંદર છે એ આ ટાઈપના વાયરનો ઉપયોગ કરવામાં આવે છે. બરાબર. ત્યારબાદ આપણે વાત કરીએ તો કે પીવીસી વાયર એટલે કે પોલીવિનિયલ chloride wire. In this type of wire, insulation made of polyvinyl chloride is provided over copper or aluminum conductor. બરોબર. શું કહે છે આ પ્રકારના વાયરમાં કોપર કે એલ્યુમિનિયમના વાહક ઉપર પીવીસીનું ઇન્સ્યુલેશન લગાડેલું હોય છે. બરોબર. The following advantage can be obtained by the PVC insulation. એટલે કે PVC ના આધારે છે એ આપણને નીચેના ફાયદા મળે છે. કયા તો કે it is dielectrical strength is more. એટલે કે તેની ડાઇલેક્ટ્રિક સ્ટ્રેન્થ છે એ કેવી હોય છે તો કે ઘણા ઇલેક્ટ્રિકને અવરોધ થતો ઓછો કરે છે. ઇટ્સ મેકેનિકલ સ્ટ્રેન્થ ઇઝ મોર. યાંત્રિક તાકાત પણ ઓછી છે, સહેલાઈથી તેને કોઈ પણ આપણે નુકસાન કરી શકતા નથી. There is good protection against moisture. ભેજ સામે પણ ઘણું સારું એવું રક્ષણ આપણને મળી રહે છે. It does not allow the flame to spread over it. એટલે આગની જ્યોતને છે એ ફટાફટ છે એ આગળ વધવા દેતું નથી. Its life is long. એટલે કે એની લાઈફ છે, આયુષ્ય છે એ પણ કેવું છે તો કે એ વધારે છે. It provide protects against oil, alkali or acid. એ મોટા ભાગના ઓઇલ, આલ્કલી અને એસિડ સામે પણ આપણને રક્ષણ આપે છે. It provide
પ્રોટેક્શન અગેન્સ્ટ ઇન્સેક્ટ એન્ડ ટર્માઇટ્સ, એટલે કે જીવાત અને ઉધઈ સામે પણ આપણને આ ટાઈપ્સના પીવીસી છે એનું ઇન્સ્યુલેશન ચડાવેલું હોય તો આપણને રક્ષણ મળે છે. અને ધેર ઇઝ નો ઇલ ઇફેક્ટ ઓફ વાઇબ્રેશન એટસેટ્રા, એટલે કે એના ઉપર વાઇબ્રેશન અને ધ્રુજારીથી છે એ કોઈ પણ જાતનું નુકસાન થતું નથી. બરાબર, આપણને બાજુમાં ફિગરમાં છે એ આપણને પીવીસી વાયર દેખાય છે. એમાં સિંગલ પીવીસી વાયર એટલે કે નીચે જોઈએ તો કે કંડક્ટર ઉપર સીધું પીવીસી નું લઈએ છે, અને ડબલ પીવીસી વાયર એટલે કે આ કંડક્ટર છે એના ઉપર એક તો પીવીસી નું ઇન્સ્યુલેટર આવે, એના ઉપર પાછી પીવીસી નું શીટ છે એ ચડાવેલી હોય છે. અને આ ટાઈપ્સના વાયર છે આપણને ટ્વિન કોર, 3 કોર અને સિંગલ કોરમાં પણ આપણને મળી આવે છે. બરાબર, ત્યારબાદ આપણે વાત કરીએ તો કે ફ્લેક્સિબલ વાયર. In this type of wire, instead of using thick conductor, may thin copper conductors of 36 gauge are used. This is called stranding. એટલે કે આ પ્રકારના વાયરમાં જાડા વાહકને બદલે 36 ગેજના ઘણા એવા વાયર જે રહેલા છે એ યુઝ કરવામાં આવે છે. એને શેના વડે ઓળખવામાં આવે તો કે એને સ્ટ્રેન્ડિંગ વડે ઓળખવામાં આવે છે. This wire available in the size of 14 by 36, 23 by 36 અને 40 by 36 etc. એટલે કે આ ટાઈપ્સના વાયર છે એ 14 by 36, 23 by 36 અને 40 by 36 વગેરે પ્રકારના હોય છે. આપણે આગળ વાત કરી હતી ને, ઉપર છે એ શું હોય તો કે તારની સંખ્યા અને નીચે છે એ શું હોય તો કે એનો ગેજ, એટલે કે 36 mm છે એનો જેમ એનો વ્યાસ ગેજ વધો એમ એની સાઇઝ છે એ નાની, અને જી ઉપર છે એના તારની સંખ્યા, એટલે કે 36 ગેજ વાળા 14 તાર, 36 ગેજ વાળા 23 તાર, 36 ગેજ વાળા 40 તાર, આ ટાઈપ્સના આપણને વાયર છે એ મળે છે. These strands are twisted and PVC insulation is provided over it. આ સ્ટ્રેન્ડ ને શું કરે છે તો કે વટ જોડાવવામાં, એટલે કે એકબીજાને અંદર અંદર પોળવવામાં આવે છે અને એના ઉપર છે એ પીવીસી નું ઇન્સ્યુલેશન છે એ લગાડવામાં આવે છે. આવા બે વાયરને વડ વડાવીને એક કોઇલ બનાવવામાં આવે છે. જાડા વાહકને બદલે પાતળા સ્ટ્રેન્ડ વાયર હોવાને લીધે એને આપણે ગમે એ દિશામાં શું કરશું તો કે સહેલાઈથી યુઝ કરી શકું. બરાબર, આ વાયરનો ઉપયોગ આપણે ટેબલ લેમ્પ, ટ્યુબલાઇટ અને કોઈ પણ અલગ બધી જ ઇલેક્ટ્રિસિટી એસેસરીઝ જે રહેલી છે એના જોડાણ માટે કરી શકીએ છીએ. ઓકે, તો આપણે આ વિડિયો લેક્ચરની અંદર ઇન્સ્યુલેશનના આધારે જે વાયરના 7 પ્રકાર રહેલા હતા તે જોયા, જેની અંદર VIR વાયર, ત્યારબાદ CTS અથવા તો TRS વાયર, ત્યારબાદ વેધરપ્રૂફ વાયર, ત્યારબાદ લેડ કવર વાયર, ત્યારબાદ MICC વાયર, ત્યારબાદ PEC વાયર અને લાસ્ટમાં આપણે ફ્લેક્સિબલ વાયર વિશે જાણ્યું. ઓકે, થેન્ક યુ.